नमस्तुभ्यं वरदे कामरूपिणी विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। હલો મિત્રો, જય સ્વામિનારાયણ। હવે તમે ધોરણ 4માંથી ધોરણ 5માં આવી ગયા। આજે આપણે ગુજરાતીનો પહેલો પાઠ જોશું। વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની અંદર પહેલો પાઠ છે ચબૂતરો। ચબૂતરો તમે જોયો છે? જો ન જોયો હોય તો આ ચિત્રની અંદર જરૂર જુઓ। તમે ચબૂતરો ખબર છે કે મોટા શહેરોમાં ઓછા જોવા મળે છે। ચબૂતરો મોટા ભાગે ક્યાં જોવા મળે? તો ચબૂતરા ગામડામાં વધારે જોવા મળે છે। પણ વિદ્યાર્થી મિત્રો, આપણી શાળાની નજીક જ એક શંકર ભગવાનનું સરસ મજાનું મંદિર છે। એમાં આપણે એક ચબૂતરો જોયો છે। તમે જોયો છે? એમાં એક સરસ મજાનો ચબૂતરો છે। જો ન જોયો હોય તો જરૂર તેની મુલાકાત લેવા જજો અને ચબૂતરાને જોજો। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચબૂતરા વિશે થોડી વધુ માહિતી મેળવશું। ચબૂતરો મોટા ભાગે ગામડામાં હોય છે। ચબૂતરો મોટા ભાગે ગામડામાં પ્રવેશતા અથવા તો ગામની વચ્ચે હોય છે। ચબૂતરામાં પંખીઓનું આશ્રય સ્થાન છે। વિદ્યાર્થી મિત્રો, ચબૂતરામાં પંખીઓને ચણ નાખવામાં આવે છે અને પંખીઓ તેમાં ચણ ચણવા માટે આવે છે। ચણ મતલબ થશે દાણા। વિદ્યાર્થી મિત્રો, પંખીઓમાં હિન્દુ ધર્મમાં માનવાવાળા લોકો મોટાભાગે વહેલી સવારે ચબૂતરામાં ચણ નાખવા એટલે કે દાણા નાખવા આવે છે। ચબૂતરો ખૂબ જ ઊંચો હોય છે। વિદ્યાર્થી મિત્રો, ચબૂતરો મોટાભાગે અષ્ટકોણીય કે પંચકોણીય હોય છે। અષ્ટકોણીય અને પંચકોણીય ચબૂતરાની ઉપર એક છત હોય છે, એટલે કે છતથી ઢાંકેલો હોય છે। ચબૂતરાની અંદર લોકો ચણ નાખે છે અને પક્ષીઓ આનંદથી આ ચણ ચણે છે। વિદ્યાર્થી મિત્રો, ચબૂતરાની આજુબાજુમાં કેટલાક બાકોરા રાખવામાં આવે છે। એ બાકોરામાં પંખી પોતાના માળા બાંધી શકે છે। આ એક પ્રકારનું પંખી ઘર જ છે। ચબૂતરાની નીચે તમે વિદ્યાર્થી મિત્રો જુઓ છો કે એક ઠીબ લટકારેલી છે। એ ઠીબ મતલબ કે કુંડું, એમાં પાણી ભરવામાં આવે છે, એટલે પંખીઓ ચણ ચણી અને આ પાણી ઠીબમાંથી પાણી પીવે છે। તમને ચબૂતરાની અંદર એક નિસરણી પણ દેખાઈ રહી છે। આ નિસરણી શા માટે છે ખબર છે વિદ્યાર્થી મિત્રો તમને? કે ચબૂતરો ખૂબ જ ઊંચો છે, તેમાં ચણ નાખવા માટે નિસરણી રાખવામાં આવી છે કે નિસરણી ઉપર ચડી અને લોકો તેમાં ચણ નાખી શકે, અથવા તો ચબૂતરાની થોડી સફાઈ કરવા માટે પણ ઉપર ચડવું હોય તો ચડી શકાય। ચબૂતરાની ઉપર એક છત છે। વિદ્યાર્થી મિત્રો, આ છત શા માટે છે તમને ખબર છે? કે આપણને જેમ ઠંડી, ગરમી અને વરસાદથી બચવું પડે છે, એમ પંખીઓને પણ ઠંડી, ગરમી અને વરસાદથી બચવા માટે ચબૂતરાની ઉપર એક છત છે, જેથી પંખીઓને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ મળી શકે। વિદ્યાર્થી મિત્રો, ગુજરાત અને રાજસ્થાનમાં જુદા જુદા પ્રકારના ચબૂતરાઓ જોવા મળે છે। બીજું તમે જોયું વિદ્યાર્થી મિત્રો કે ચબૂતરાની નીચે છાયામાં ઘણા પશુઓ અને પ્રાણીઓ પણ જોવા મળે છે અને નીચે માણસો બેસી શકે છે। ચબૂતરાની નીચે ભોંયતળિયામાં એવી વ્યવસ્થા હોય છે। બાળકો ત્યાં રમી પણ શકે છે। આવી રીતે ચબૂતરાની વ્યવસ્થા હોય છે। વિદ્યાર્થી મિત્રો, ચબૂતરો પંખીઓનું પંખી ઘર છે। રક્ષણ માટે પણ ચબૂતરો, પંખીઓના રક્ષણ માટે પણ ચબૂતરો બાંધવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચબૂતરા વિશે તો ઘણી બધી માહિતી લઈ લીધી। હવે તમને ચબૂતરા વિશેનો ખ્યાલ જરૂર આવી ગયો હશે। તો હવે આપણે થોડાક એના ચબૂતરા વિશેના ક્વેશ્ચન આન્સર જોઈએ। જો વિદ્યાર્થી મિત્રો, પહેલો એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો વિદ્યાર્થી મિત્રો, આ ચબૂતરો પાઠ સમજ્યા પછી તમને ખબર પડી જ ગઈ છે કે ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો છે।
તો આપણે એનો જવાબ શું આપશું કે ચબૂતરો પંખીઓ માટે બાંધવામાં આવ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 2 જુઓ. ચબૂતરામાં શું નાખવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું આગળ કે ચબૂતરાની અંદર દાણા નાખવામાં આવે છે. દાણા એટલે કે ચણ નાખવામાં આવે છે. ચણ મતલબ દાણા. પંખીઓ જે દાણા ખાય એને શું કહેવામાં આવે છે? ચણ. એટલે ચબૂતરાની અંદર શું નાખવામાં આવે છે? ચણ મતલબ કે દાણા નાખવામાં આવે છે. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. ચબૂતરા પર છત શા માટે હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ચબૂતરા ઉપર એક છત હોય છે. એ છત શા માટે હોય છે? તો કે પંખીઓને ઠંડી, ગરમી અને વરસાદથી બચવા માટે છત હોય છે. હવે આપણે એની આગળનો પ્રશ્ન જોશું. પંખીઓને પાણી પીવા માટે શી વ્યવસ્થા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ચબૂતરાની નીચે એક ઠીબ લટકાડેલી છે. ઠીબ મતલબ કુંડું. એની અંદર પાણી ભરવામાં આવેલું છે. તો ચબૂતરાને પાણી પીવા માટેની વ્યવસ્થા તમે જોઈ કે કેવી છે વ્યવસ્થા? તો કે ચબૂતરાની નીચે એક ઠીબ લટકાડવામાં આવેલી છે અને તેમાં પાણી ભરવામાં આવ્યું છે. હવે આગળનો પ્રશ્ન જોશું કે નિસરણીનો શો ઉપયોગ થતો હશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ચબૂતરો ઘણો જ ઊંચો છે. તેથી ચબૂતરામાં ચણ નાખવા માટે લોકો શેનો ઉપયોગ કરતા હશે? નિસરણીનો. એટલે નિસરણીનો ઉપયોગ શા માટે થયો છે? તો કે ચબૂતરામાં ચણ નાખવા માટે અથવા તો દાણા નાખવા માટે. વિદ્યાર્થી મિત્રો, હવે લાસ્ટ ક્વેશ્ચન છે કે ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો તમે જોયું કે ચબૂતરામાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે નીચે? તો ગાય દેખાય છે, પછી કૂતરો દેખાય છે, બકરી દેખાય છે. તો ચબૂતરાની નીચે કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ગાય, કૂતરો અને બકરી. વિદ્યાર્થી મિત્રો, હવે તમે એના પછીનો ક્વેશ્ચન જુઓ કે ચબૂતરા વિશે 5 વાક્ય લખો. તો હવે તમે ચબૂતરા વિશે 5 વાક્ય લખી શકશો. મને આશા છે કે તમે આ ક્વેશ્ચનનો આન્સર તમારી જાતે લખી શકશો ને મિત્રો. નમસ્કાર.